સ્વાગત છે આજે હું તમને ધોરણ 4 નો અંગ્રેજી વિષય ભણાવીશ દ્વિતીય સેમેસ્ટરમાં ધોરણ 4 માં દ્વિતીય સેમેસ્ટરમાં યુનિટ 5 એના વિષય આજે આપણે ભણીશું યુનિટ 5 છે હિયર વી આર ડાન્સિંગ ડાન્સિંગ હિયર વી આર ડાન્સિંગ હિયર એટલે અહીંયા વી એટલે અમે આર એટલે છીએ ડાન્સિંગ એટલે નૃત્ય કરવું એમાં સૌપ્રથમ આપણે અહીંયા અમે નાચી રહ્યા છીએ હવે તેમાં એક્ટિવિટી 1 જે છે એ પોએમ છે વેલકમ ની પોએમ છે વેલકમ એટલે સ્વાગત કરું સૌપ્રથમ આપણે એક્ટિવિટી 1 ના શબ્દ જોઈશું પહેલું છે H E R E હિયર એટલે અહીંયા H E R E હિયર એટલે અહીંયા ત્યાર પછી W E V એટલે અમે V એટલે અમે ત્યાર પછી આવે છે ડાન્સિંગ D A N C I N G ડાન્સિંગ એટલે નૃત્ય કરવું ત્યાર પછી W E L C O M E વેલકમ એટલે સ્વાગત વેલકમ એટલે સ્વાગત W I S H વિશ એટલે શુભેચ્છા વિશ એટલે શુભેચ્છા ત્યાર પછી M U S I C મ્યુઝિક એટલે સંગીત મ્યુઝિક એટલે સંગીત ત્યાર પછી E A T ઈટ એટલે ખાવું ખાવા L A U G H લાફ એટલે હસવું C L A P clap એટલે તાળીઓ પાડવી O P E N open એટલે ખોલવું open એટલે ખોલવા M W T meet એટલે મળવું meet એટલે મળવા E N D end એટલે પૂર્ણ કરવા અને પૂરું કરવા end એટલે પૂર્ણ કરવા અને પૂરું કરવા વિદ્યાર્થી મિત્રો આ આપણે શબ્દ જોયા હવે આપણે જોઈશું એક્ટિવિટી 1 ની પોએમ પોએમ ની પહેલી લીટી છે હિયર વી આર ડાન્સિંગ ડાન્સિંગ હિયર એટલે અહીંયા વી એટલે અમે આર એટલે છીએ ડાન્સિંગ એટલે નૃત્ય કરવું નાચવું ડાન્સિંગ એટલે નાચવું હિયર વી આર ડાન્સિંગ ડાન્સિંગ અહીંયા અમે નાચીએ છીએ નાચીએ છીએ હિયર વી આર ડાન્સિંગ ડાન્સિંગ અહીંયા અમે નાચીએ છીએ નાચીએ છીએ હિયર વી આર ડાન્સિંગ ડાન્સિંગ ટુ વેલકમ યુ ઓલ હિયર એટલે અહીંયા વી એટલે અમે આર એટલે છીએ ડાન્સિંગ ડાન્સિંગ એટલે નાચવું ટુ વેલકમ વેલકમ એટલે સ્વાગત કરવું યુ એટલે તમારું ઓલ એટલે બધા તમારા બધાનું સ્વાગત કરવા અહીંયા અમે નાચીએ છીએ નાચીએ છીએ હવે જુઓ વેલકમનો સૌપ્રથમ અક્ષર છે ડબલ્યુ હવે સૌથી પહેલા આવે છે ડબલ્યુ આઈ એમ મિસ્ટર ડબલ્યુ આ એટલે હું એમ એટલે છું મિસ્ટર એટલે શ્રીમાન ડબલ્યુ એટલે ડબલ્યુ હું છું શ્રીમાન ડબલ્યુ આઈ એમ કમિંગ ટુ વિશ આઈ એટલે હું એમ એટલે છું કમિંગ એટલે આવવું કમ એટલે આવવું ટુ વિશ એટલે શુભેચ્છા આપવું વિશ એટલે શુભેચ્છા ડબલ્યુ જે છે એ કહે છે કે હું આવું છું શુભેચ્છા આપવા વિશિંગ વિથ ધ મ્યુઝિક જો વિશ ની પાછળ આઈએનજી નું રૂપ લાગ્યું છે વિશિંગ વિશિંગ એટલે શુભેચ્છા આપવી વિશિંગ એટલે શુભેચ્છા આપવી વિથ એટલે સાથે ધ મ્યુઝિક એટલે સંગીત સંગીત સાથે શુભેચ્છા વિશિંગ વિથ ધ મ્યુઝિક સંગીત સાથે શુભેચ્છા વિશિંગ વિથ ધ મ્યુઝિક ટુ વેલકમ યુ ઓલ વિશિંગ વિથ ધ મ્યુઝિક સંગીત સાથે શુભેચ્છા
To welcome you all, welcome એટલે સ્વાગત, you એટલે તમારા, all એટલે બધા. તમારા બધાનું સ્વાગત સંગીત સાથે શુભેચ્છા. વિદ્યાર્થી મિત્રો અહીંયા W W શું કરે છે? W wish કરવા આવે છે એટલે શુભેચ્છા આપવા આવે છે. ત્યાર પછીનો અક્ષર છે E. હવે આવે છે મિસ્ટર E. I am Mr. E. I એટલે હું, M એટલે છું, મિસ્ટર એટલે શ્રીમાન, E એટલે E. હું છું શ્રીમાન E. I am coming to E. I એટલે હું, M એટલે છું, coming એટલે આવું, to eat. To eat એટલે ખાવ, જમવા. હું આવું છું ખાવા માટે. Eating with the music to welcome you all. With એટલે સાથે, music એટલે સંગીત, to welcome you all, તમારા બધાનું સ્વાગત સંગીત સાથે ખાવા કે સંગીત સાથે જમવા. Wishing with the music, wishing એટલે શુભેચ્છા, શુભેચ્છા. With એટલે સાથે, the music એટલે સંગીત, સંગીત સાથે શુભેચ્છા. Wishing with the music to welcome you all, તમારા બધાનું સ્વાગત સંગીત સાથે શુભેચ્છા. અત્યાર પછીનો લેટર આવે છે L. હવે આવે છે મિસ્ટર L. I am Mr. L. I એટલે હું, M એટલે છું, મિસ્ટર એટલે શ્રીમાન, L એટલે L. હું છું શ્રીમાન L. I am coming to laugh. I am coming to laugh. I એટલે હું, M એટલે છું, coming એટલે આવું, to laugh એટલે હસવું. હું આવું છું હસવા માટે. Laughing with the music to welcome you all. Laughing એટલે હસાવવા. With એટલે સાથે, the music એટલે સંગીત, સંગીત સાથે હસાવવા. To welcome એટલે સ્વાગત, you એટલે તમારું, all એટલે બધા. સંગીત સાથે હસવા, તમારા બધાનું સ્વાગત. Wishing with the music, wishing એટલે શુભેચ્છા, with એટલે સાથે, the music એટલે સંગીત, સંગીત સાથે શુભેચ્છા. Wishing with the music, સંગીત સાથે શુભેચ્છા. To welcome you all, તમારા બધાનું સ્વાગત સંગીત સાથે શુભેચ્છા. હવે આવે છે મિસ્ટર સી. I am Mr. C. હું છું શ્રીમાન C. I એટલે હું, M એટલે છું, મિસ્ટર એટલે શ્રીમાન અને C એટલે C. હું છું શ્રીમાન C. I am coming to clap. Clap એટલે તાળી પાડવી. I am, હું છું, coming એટલે આવું, clap એટલે તાળી પાડવી. હું આવું છું તાળી પાડવા માટે. Clapping with the music, clapping with music to welcome you all. Clapping એટલે તાળીઓ પાડવા. With એટલે સાથે, music એટલે સંગીત. To welcome એટલે સ્વાગત. You all એટલે તમારા બધાને. તમારા બધાનું સ્વાગત સંગીત સાથે તાળીઓ પાડવા. Wishing with the music, સંગીત સાથે શુભેચ્છા. Wishing with the music to welcome you all, તમારા બધાનું સ્વાગત સંગીત સાથે શુભેચ્છા. હવે આવે છે O. C પછી O. I am Mr. O. I એટલે હું, M એટલે છું, મિસ્ટર એટલે શ્રીમાન, O એટલે O. હું છું શ્રીમાન O. I am coming to open. I એટલે હું, M એટલે છું, coming એટલે આવું, to open એટલે ખોલવા. હું આવું છું ખોલવા. Opening with the music to welcome you all. Opening એટલે ખોલવું. With એટલે સાથે, the music એટલે સંગીત. To welcome એટલે સ્વાગત, you all એટલે બધા. તમારા બધાનું સ્વાગત સંગીત સાથે ખોલવા. Wishing with the music, wishing એટલે શુભેચ્છા,
વીટ એટલે સાથે ધ મ્યુઝિક એટલે સંગીત સંગીત સાથે શુભેચ્છા વિશિંગ વિથ ધ મ્યુઝિક ટુ વેલકમ યુ ઓલ સંગીત સાથે શુભેચ્છા તમારા બધાનું સ્વાગત ત્યાર પછી મિસ્ટર ઓ પછી આવે છે મિસ્ટર એમ હવે આવે છે મિસ્ટર એમ આઈ એમ મિસ્ટર એમ આઈ એટલે હું એમ એટલે છું મિસ્ટર એટલે શ્રીમાન ઓ એટલે ઓ હું છું શ્રીમાન ઓ આઈ એમ કમિંગ ટુ મી આઈ એટલે હું એમ એટલે છું કમિંગ એટલે આવું મી એટલે મરવા હું આવું છું મરવા મીટિંગ વિથ ધ મ્યુઝિક મીટિંગ એટલે મરવા માટે વિથ એટલે સાથે ધ મ્યુઝિક એટલે સંગીત સંગીત સાથે મરવા ટુ વેલકમ યુ ઓલ તમારા બધાનું સ્વાગત સંગીત સાથે મરવા તમારા બધાનું સ્વાગત મિસિંગ વિથ ધ મ્યુઝિક સંગીત સાથે શુભેચ્છા મિસિંગ વિથ ધ મ્યુઝિક ટુ વેલકમ યુ ઓલ સંગીત સાથે શુભેચ્છા તમારા બધાનું સ્વાગત ત્યાર પછી આવે છે મિસ્ટર ઈ ત્યાર પછી આવે છે મિસ્ટર ઈ ઈ બે વાર આવે છે છેલ્લે ઈ આવે છે તે આઈ એમ મિસ્ટર ઈ આઈ એટલે હું એમ એટલે છું મિસ્ટર એટલે શ્રીમાન ઈ એટલે ઈ હું છું શ્રીમાન ઈ આઈ એમ કમિંગ ટુ એમ આઈ એમ કમિંગ ટુ એમ આઈ એટલે હું એમ એટલે છું કમિંગ એટલે આવું એમ એટલે પૂર્ણ કરવા એમ એટલે પૂર્ણ કરવા કે પૂરું કરવા હું આવું છું પૂર્ણ કરવા એન્ડિંગ વિથ ધ મ્યુઝિક એન્ડિંગ એટલે પૂર્ણાહુતિ કરવી વિથ એટલે સાથે ધ મ્યુઝિક એટલે સંગીત સંગીત સાથે પૂર્ણાહુતિ કરવા ટુ વેલકમ યુ ઓલ તમારા બધાનું સ્વાગત તમારા બધાનું સ્વાગત સંગીત સાથે પૂર્ણાહુતિ કરવા વિશિંગ વિથ ધ મ્યુઝિક સંગીત સાથે શુભેચ્છા વિશિંગ વિથ ધ મ્યુઝિક સંગીત સાથે શુભેચ્છા વિશિંગ વિથ ધ મ્યુઝિક ટુ વેલકમ યુ ઓલ તમારા બધાનું સ્વાગત સંગીત સાથે શુભેચ્છા વિદ્યાર્થી મિત્રો આપણે એક્ટિવિટી 1 ની આખી પોએમ સમજી ગયા કે શું કહેવા માંગે છે એમાં વેલકમ ના જે અલગ અલગ અક્ષરો છે તે દરેક અક્ષરો આપણને અલગ અલગ રીતે વિશ કરવા આવે છે જેમ કે W જે છે એ વિશ કરવા આવે છે એટલે શુભેચ્છા આપવા આવે છે E જે છે પેલો E જે છે એ ઈટિંગ કરવા એટલે ખાવા માટે આવે છે E નો અર્થ થાય છે ઈટ એટલે ખાવું એટલે E નો અર્થ થાય છે ખાવા માટે આવે છે ત્યાર પછી L L જે છે એનો અર્થ થાય છે લાફ લાફ એટલે હસવું L જે છે એ હસવા માટે આવે છે અને હસાવવા માટે આવે છે ત્યાર પછી છે C C જે છે તે ક્લેપ કરવા આવે છે C નો અર્થ થાય છે ક્લેપ એટલે તાળીઓ પાડવી ત્યાર પછી O O જે છે ખોલવા માટે આવે છે O નો અર્થ થાય છે ઓપન અને ઓપન એટલે ખોલવું ત્યાર પછી જે છે M M જે છે એનો અર્થ થાય છે મીટ મીટ એટલે મરવું M જે છે એ આપણને મળવા આવે છે ત્યાર પછી E E નો અર્થ થાય છે N N એટલે પૂર્ણ કરવા આમ વેલકમ ના અલગ અલગ અક્ષરો નો અર્થ અલગ અલગ થાય છે અને તેની જે આ પોઈન્ટ છે એ આપણે શીખ્યા છે તો પ્લેઇંગ શબ્દ જે છે એ કાવ્યમાં આવ્યો નથી
પછી સિંગિંગ જે શબ્દ છે એ શબ્દ પણ પોઈમમાં આવ્યો નથી ત્યાર પછીનું વાક્ય છે સી ઇઝ રીડિંગ સી ઇઝ રીડિંગ રીડિંગ એટલે વાંચવું રીડિંગ એટલે વાંચવું તેણી વાંચી રહી છે તો રીડિંગ શબ્દ પણ કાવ્યમાં પોઈમમાં આવ્યો નથી ત્યાર પછીનું વાક્ય છે ધ ટીચર ઇઝ લાફિંગ લાફિંગ એટલે હસવું તો લાફિંગ જે શબ્દ છે એ પોઈમમાં આવ્યો છે એટલે એના ફરતે રાઉન્ડ કરવાનો ધ ટીચર ઇઝ લાફિંગ ટીચર હસી રહ્યા છે તો લાફિંગ લાફિંગ શબ્દ પરથી રાઉન્ડ કરવાનો ત્યાર પછી છે નેન્સી ઇઝ ઓપનિંગ ધ ડોર નેન્સી એટલે નેન્સી ઇઝ એટલે છે ઓપનિંગ એટલે ખોલવું ધ ડોર એટલે દરવાજો ઓપનિંગ જે શબ્દ છે એ પણ આપણી પોઈમમાં આવ્યો છે ઓ ઓપનિંગ એટલે ઓપનિંગ ફરતી પણ સર્કલ કરવા ત્યાર પછી વાક્ય છે મીરા ઇઝ ડાન્સિંગ ડાન્સિંગ શબ્દ પણ આપણી પોઈમમાં આવ્યો છે એના પછી આપણું કરવા મીરા નાચી રહી છે ત્યાર પછીનું વાક્ય છે ધ મેન ઇઝ ધેટ મેન ઇઝ જમ્પિંગ ધેટ એટલે પેલો મેન એટલે માણસ ઇઝ એટલે છે જમ્પિંગ એટલે કૂદવું પેલો માણસ કૂદી રહ્યો છે જમ્પિંગ શબ્દ આપણી પોઈમમાં નતો વાક્ય છે હી ઇઝ રાઇટિંગ હી એટલે તે ઇઝ એટલે છે રાઇટિંગ એટલે લખવું તો રાઇટિંગ શબ્દ પણ આપણી પોઈમમાં નથી તે લખી રહ્યો છે હરભજન ત્યાર પછીનું વાક્ય છે હરભજન ઇઝ ક્લેપિંગ હરભજન એટલે હરભજન ઇઝ એટલે છે ક્લેપિંગ એટલે તાળીઓ પાડે હરભજન તાળીઓ પાડે છે તો ક્લેપિંગ જે શબ્દ છે એ પણ આપણી પોઈમમાં આવ્યો છે એટલે એના ફરતે રાઉન્ડ કરવા ત્યાર પછીનું વાક્ય છે ધ બોઇઝ આર બનાનાસ ધ બોઇઝ એટલે છોકરાઓ આ એટલે છે ઈટિંગ એટલે ખાવું બનાનાસ એટલે કેળાઓ છોકરાઓ કેળા ખાઈ રહ્યા છે તો ઈટિંગ શબ્દ પણ આપણે પોઈમમાં આવ્યો છે એટલે એના પરથી પણ રાઉન્ડ કરવાનું ત્યાર પછી વાક્ય છે રાહુલ ઇઝ થ્રોઈંગ ધ બોલ રાહુલ ઇઝ થ્રોઈંગ ધ બોલ રાહુલ એટલે રાહુલ ઇઝ એટલે છે થ્રોઈંગ એટલે પકડવું ધ બોલ એટલે ડરો રાહુલ ડરો પકડી રહ્યું છે તો થ્રોઈંગ શબ્દ પણ આપણી પોઈમમાં નથી એટલે એના ફરતે રાઉન્ડ કરવાનું નહીં આપણી પોઈમમાં જે જે શબ્દો છે એના ફરતે રાઉન્ડ કર્યું છે એમાં છે લાફિંગ ઓપનિંગ ડાન્સિંગ ક્લેપિંગ ઈટિંગ આટલા શબ્દો ફરતે રાઉન્ડ કરવાનો વિદ્યાર્થી મિત્રો જે વિદ્યાર્થીઓ પાસે પાઠ્યપુસ્તક હોય તે એક્ટિવિટી 2 આજે રાઉન્ડ કર્યા છે